नमस्कार विद्यार्थी मित्रों, हूँ दिव्यराज पुजारा आजना वीडियो लेक्चर में आपनु हार्दिक स्वागत करूँ छू। विद्यार्थी मित्रों, आज आप धोरण 8 एनी अंदर विषय विज्ञान अने प्रकरण नंबर 8 के जेनु नाम छे कोष एटले के रचना अने कार्य। विद्यार्थी मित्रों, लेक्चर थशे 51 नुं। हवे विद्यार्थी मित्रों, जो आप आगळ जवी आनी अंदर तो गया लेक्चर नी अंदर एक कोषीय सजीव अने बहुकोषीय सजीव विषे आपणे समझ्या था। मतलब कि एक कोषीय सजीव कोने कहेवाय अने बहुकोषीय सजीव कोने कहेवाय। जो एनी अंदर हवे आपणे आगळ जईए तो थोड़ो घणो विशेष आपणे समझवानुं बाकी छे, एटले ए वस्तु पहेला आपणे समझी लईए। नंबर एक, बहुकोषीय सजीव। आ बहुकोषीय सजीवनी अंदर कया कया उदाहरणों आपी शको तमे ए पण समझवू जरूरी छे। उदाहरण तरीके मानव, तमाम प्राणियों, वनस्पतिओ वगैरह। आ सिवाय जो बीजू जे सजीव छे एटले के एक कोषीय सजीव ए समझू वधारे अगत्यनुं छे, कारण के बहुकोषीय सजीव तो तमने याद रही जशे पण एक कोषीय सजीव छे एनुं जो उदाहरणनी वात करूं तो आनी अंदर उदाहरण छे अमीबा। कई बा? अमीबा। अने बीजू छे पेरामीसियम। आ बेना खास उदाहरण छे एक कोषीय सजीवनी अंदर अमीबा अने पेरामीसियम। विद्यार्थी मित्रों, अमीबा छे एनो कोई पण आकार निश्चित हतो नथी। मतलब के एवुं कही शको छो आवो तमने कंईक आकार छे जोवा मळशे, परंतु ज्यारे पेरामीसियमनी चर्चा करो तो कम्प्लीट जे पगरखुं होय छे कयुं तो के आपणो जे पग छे एनुं जे पगरखुं होय बस ए आकारनुं तमने छे ए पेरामीसियम छे बधुं जोवा मळशे। आजे हूँ टपका करूँ छूँ अंदर ए विविध कोषो छे एनी अंदर, मतलब कि विविध पेशीओ रहेली छे, एटले अमीबा छे एनो आकार कोई निश्चित नथी होतो। पेरामीसियम छे एनो आकार निश्चित होय छे, एटले के जे पग छे एना पगरखा जेवो एनो आकार जोवा मळे छे। तो विद्यार्थी मित्रों, एक कोषीय सजीव तो तमे समझी गया बराबर छे, बहुकोषीय सजीवना पण उदाहरण तमे जोई लीधा। तो विद्यार्थी मित्रों, आनो प्रयोग छे ज्यारे तमे आवशो त्यारे आपणे बधा करीशुं। हवे विद्यार्थी मित्रों, जो हूँ कोषोनो जो आकारनी हूँ चर्चा करूँ, कोषोना आकारनी चर्चा करूँ छूँ, पहेलो टॉपिक आपणो कोषोनो आकार। तो विद्यार्थी मित्रों, जयरे कोषों आकार की चर्चा करता हो तो एनी अंदर खास कर उदाहरण तरीके अपने अमीबा ले अमीबा है य आकृति जो तब कही सको कि शू आ आकार तब कही सको खरा गोड़ है, लंबगोड़ है, चपटो है? ना, नहीं कही सको। केम के अमीबा है, अमीबा य आकार में के अनियमित है। ટૂંકમાં એનો આકાર કેવો છે? અનિયમિત છે, ગમે ત્યારે એનો આકાર છે હંમેશા બદલાતો હોય છે। આકાર શેના કારણે બદલાય છે અમીબાનો એ પણ તમને પ્રશ્ન થતો હશે કે ભાઈ આકાર બદલાવાનું કંઈ કારણ ખરું? હા, એવું કહી શકો આનું એક કારણ છે, જ્યારે અમીબા છે જ્યારે ખોરાક ગ્રહણ કરવા માંગે છે ત્યારે શું કરે છે, પોતાના જે કોષો છે એમાંથી પ્રવર્ધો બહાર આવે છે। પ્રવર્ધો, આ પ્રવર્ધો શું?
આપણી ભાષામાં કેવું હોય તો ખોટા પગ, કેવા? ખોટા પગ, નકલી પગ. ખોટા પગ છે એ પોતાના કોષમાંથી બહાર કાઢે છે, જેના દ્વારા એ ગતિ કરી શકે છે, એટલે એના થકી એ શું કરે છે? ગતિ કરે છે. અને એના દ્વારા ખોરાક ગ્રહણ કરે છે તથા એનું શોષણ પણ કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, જે અમીબા છે એના કોષોમાંથી વિવિધ પ્રવર્તો છે એ બહાર આવે છે, અને વિવિધ પ્રવર્તો છે એને આપણે ખોટા પગ તરીકે ઓળખી શકીએ છીએ. આ ખોટા પગો છે જ્યારે એના કોષમાંથી બહાર આવે છે ત્યારે એનું કાર્ય શું હોય છે? તો કે કોષને ગતિ કરવા માટેનું કાર્ય કરે છે, એટલે કે એનું પ્રચલન કરે છે. આ સિવાય પણ જો બીજું સમજવું હોય તો કોઈ પણ ખોરાકને ગ્રહણ કરવા માટે પણ આ ખોટા પગનો એ ઉપયોગ કરે છે અને એનું શોષણ પણ કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, એવું કહી શકો કે આ ત્રણેય વસ્તુ જે છે, ગતિ કરવી, ખોરાકને ગ્રહણ કરવું અને શોષણ કરવું, આ ત્રણેયના કારણે અમીબાનો જે આકાર છે એ સતત બદલાયા કરે છે. વિદ્યાર્થી મિત્રો, જો બીજી ચર્ચા કરું, મતલબ કે આપણા મનુષ્યના શરીરની અંદર ચર્ચા કરું, હું મનુષ્યના શરીરની જો હું ચર્ચા કરું તો આની અંદર તમે એવું કહી શકો છો કે મનુષ્યની અંદર શ્વેત કણ, જેને આપણે WBC કહેતા હોય છે. આ WBC એટલે શું? વ્હાઈટ બ્લડ સેલ. ફૂલ ફોર્મ સમજી લેજો વિદ્યાર્થી મિત્રો, આ પરીક્ષાની અંદર પૂછાય છે. W એટલે વ્હાઈટ, B એટલે બ્લડ અને C એટલે સેલ. ગુજરાતીમાં કેવું હોય તો એને શ્વેત કણ તરીકે ઓળખવામાં આવે છે. આ શ્વેત કણ છે એક કોષીય સજીવ છે, એક કોષીય સજીવ છે, એટલે કે શ્વેત કણ એ એક કોષનો બનેલો છે. જો આની સાપેક્ષમાં જો અમીબાની હું ચર્ચા કરું, કારણ કે તમને એવું થતું હશે કે શ્વેત કણ છે એ જો એક કોષનો હોય તો એને તમે એક કોષીય સજીવ કહી શકો છો. તો શું શ્વેતકણની અંદર પણ આ બધી ક્રિયાઓ થતી હશે? ગતિ કરવી, ખોરાકનું ગ્રહણ કરવું, શોષણ કરવું? ના વિદ્યાર્થી મિત્રો, એવું કહી શકો નહીં. કેમ કે અમીબા છે, અમીબા એ સંપૂર્ણ વિકસિત તેમજ સ્વતંત્ર કોષ છે, અર્થાત એનું સ્વતંત્ર અસ્તિત્વ પણ છે, એ અલગ રીતે પોતાનું જીવન ગુજારી શકે છે. ટૂંકમાં અમીબા એ સંપૂર્ણ વિકસિત કોષ છે. જ્યારે આપણું વ્હાઈટ બ્લડ સેલ એટલે કે શ્વેતકણ એ કેવા છે? તો કે અલ્પ વિકસિત છે અને પાછા સ્વતંત્ર છે નહીં, ટૂંકમાં સ્વતંત્ર રીતે પોતાનું જીવન ગુજારી શકે એમ નથી. તો વિદ્યાર્થી મિત્રો, આ શ્વેતકણ છે એના પણ આકારો છે એ સતત બદલાયા કરે છે. મતલબ એમ કે શ્વેતકણનો આકાર છે એ પણ નિયમિત નથી. શ્વેતકણનો આકાર નિયમિત અથવા તો નિશ્ચિત નથી. તો વિદ્યાર્થી મિત્રો, આટલું તો તમને ખ્યાલ આવી ગયો કે આપણા શરીરની અંદર રહેલું જે વ્હાઈટ બ્લડ સેલ છે, એટલે કે જેને આપણે શ્વેતકણ કહીએ છીએ, એ એક કોષનો બનેલો હોય છે, એનો આકાર નિશ્ચિત નથી હોતો. આ સિવાય પણ આપણા શરીરની અંદર, એટલે મનુષ્યની અંદર વાત કરવી, કે જે બહુકોષીય સજીવોની અંદર બનેલો છે, તો એની અંદર તો દરેક કોષોની સંખ્યા કેવી હશે? વિભિન્ન હશે, અલગ અલગ હશે અને ખૂબ જ વધારે પ્રમાણની અંદર સંખ્યા પણ જોવા મળતી હશે. તો એ પ્રમાણે આ બધાનો આકાર શું નિશ્ચિત હોય છે? હા વિદ્યાર્થી મિત્રો,
જો હું બીજી ચર્ચા કરું આપણા માનવ શરીરની અંદર, તો એવું કહી શકો કે આપણા માનવ શરીરની અંદર ગોળાકાર, લાંબા, ત્રાંસા, ત્રાકાકાર અને આ સિવાય શાખાકીય ઘણા બધા પ્રકારના કોષો છે એ જોવા મળતા હોય છે. વિદ્યાર્થી મિત્રો, જો બીજી ચર્ચા કરું હું વધુ ઊંડાણમાં જઉં, તો એવું કહી શકો કે આ સિવાય પણ આપણા શરીરની અંદર જેનો ચોક્કસ આકાર છે એ છે ચેતાકોષ. એ છે ચેતાકોષ. ચેતાકોષની જો હું ચર્ચા કરું ચેતાકોષનો આકાર કેવો છે, નિશ્ચિત છે. આ સિવાય પણ એવું કહી શકો કે ચેતાકોષ છે એ જે અંગોમાંથી આવતા જે સંદેશા છે એનું વહન કરે છે, અને એનું વહન છે એ મગજ સુધી કરે છે, અને મગજમાંથી આવતા જે વહનો છે એને ફરી પાછા અંગો તરફ મોકલવાનું કાર્ય કરે છે. ટૂંકમાં ચેતાકોષ છે એ વહનનું કાર્ય કરે છે, અંગથી મગજ તરફ અને મગજથી અંગ તરફ શું કરે છે, તો કે ઉર્મી વેગોનું વહન કરે છે. આ ખાસ શબ્દ નોટિસ રાખજો, ઉર્મી વેગોનું વહન કરે છે. મતલબ કે એક પ્રકારનો આપણી ભાષામાં કેવો હોય તો સંદેશો કરે છે. ટપાલ પેટી, ટપાલ અહીંયાથી અહીંયા પહોંચાડે, અહીંયાથી અહીંયા પહોંચાડે, કે જેનું અહીંયા સારું એવું નામ આપેલું હોય વિજ્ઞાનની અંદર ઉર્મી વેગો. તો વિદ્યાર્થી મિત્રો, બોર્ડમાં જે માહિતી લખેલી છે એકવાર નોટ ડાઉન કરી લ્યો. હવે વિદ્યાર્થી મિત્રો, તમને જે આકૃતિ દેખાઈ રહી છે એ આકૃતિને ધીમે ધીમે આપણે પરિચય મેળવતા જઈએ. એની અંદર સૌથી પહેલી આકૃતિ જો તમે જોઈ શકો વ્યવસ્થિત, તો એની અંદર એ કરીને આપેલી છે. એ જે તમને ગુલાબી કલરનું જે પહેલું જે આકૃતિ દેખાઈ રહી છે એ અંડકોષની છે, બરાબર વિદ્યાર્થી મિત્રો? નંબર બી ઉપર જવી, એટલે કે બીની અંદર જો તમને સ્નાયુઓ દેખાય પણ કેવા છે, અરેખિત છે. એનું નામ છે અરેખિત સ્નાયુ તંતુઓ. હવે સીની વાત કરવી, મેં તમને હમણાં જ ચર્ચા કરી કે જે સી છે એટલે કે એનો આકાર તમે જુઓ નિશ્ચિત છે, અને સીનું નામ છે ચેતાકોષ છે એનું નામ, બરાબર છે. નંબર ડીની જો વાત કરું, જુઓ તમને વિદ્યાર્થી મિત્રો, આપણે અત્યારે અભી હાલ શું જોયું, તો કે વ્હાઇટ બ્લડ સેલ એટલે કે શ્વેત કણો અને બાજુમાં લાલ કણો આપેલા છે એટલે કે રક્ત કણો આપેલા છે. આ બંનેના કોષોની આકૃતિ તમે છે તમારા ફોનની અંદર જોઈ શકો છો. આ સિવાય જો બીજી વધારે ચર્ચા કરી આકૃતિ તરફ, તો હવે આકૃતિ છે એ ઈની છે. જે તમને ઈ દેખાય છે કે જે તમને કંઈક અળસિયા જેવું લાગે છે, એ અળસિયું નથી પણ શું છે, શુક્રકોષ છે, જે મોટાભાગે પુરુષોની અંદર જોવા મળતું હોય છે. વિદ્યાર્થી મિત્રો, એના બાજુની આકૃતિ જો તમને થોડી ઘણી સ્ટાર જેવી દેખાતી હશે, પણ એ સ્ટાર છે નહીં, એ છે અસ્થિકોષ, જે મોટાભાગે વનસ્પતિની અંદર જોવા મળતું હોય છે. એના પછી જો છેલ્લી વાત કરું જી, જે તમને યેલો કલરનું અને કંઈક પિંક કલરનું ગોળ રાઉન્ડ કલરનું દેખાશે. હવે વિદ્યાર્થી મિત્રો, આ જે જી છે એની આકૃતિની જો ચર્ચા કરું તો એ શું છે, તો કે એ છે મેદ કોષો. આપણી ભાષામાં કેવું હોય તો ચરબીના કોષો છે. તમે સમજી જ ગયા છે ચરબીના કોષો હવે કેવા હોય છે. અને હા વિદ્યાર્થી મિત્રો, હજી બીજી પણ આપણે આકૃતિ જોઈએ. હવે વિદ્યાર્થી મિત્રો, તમને બે આકૃતિ દેખાતી હશે, શું તમે એનું નામ છે એ નક્કી કરી શકો છો કે નામ શું છે? જે પહેલી આકૃતિ છે કે જેની અંદર એ કરીને નામ છે એનું નામ છે અમીબા. અને બી જે આકૃતિ છે જે તમને ઓરિજિનલ પગરખા જેવું જ દેખાય છે જુઓ, અને એનો આકાર પણ તમને થોડોક નિશ્ચિત લાગે છે, તો એનું નામ છે બી, એટલે કે પેરામિશિયમ છે. વિદ્યાર્થી મિત્રો, આ બંને એક કોષીય સજીવની અંદર આવે છે, અને બંને એક જ કોષ વડે તમામ પ્રકારના કાર્યો છે એ કરી શકે છે. તમે જોઈ શકો છો કે અમીબા છે એનો આકાર કોઈ પણ પ્રકારે તમે નિશ્ચિત છે એવું કહી જ ન શકો, કેમ કે એનો આકાર છે એ સતત બદલાયા કરે છે. આ સિવાય આપણે કોષોની ચર્ચા કરી હતી કે કોષો છે એની અંદર ગોઠવણી જોવા મળે છે, અને એના કારણે જ સંપૂર્ણ એક અંગનું
અંગ છે એ રચાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ જ રીતે અમીબા અને પેરામિશિયમ છે એક કોષના છે. તો બીજી જે આકૃતિ છે અને બીજો જે અભ્યાસ છે હવે આપણે આવતા લેક્ચરની અંદર કરીશું. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો.